मित्रों आज आप आगे जीशु के शू थे आई क्विकली क्लोज्ड माय टिफिन बॉक्स क्विकली तरत अली भाई झड़प थी क्लोज्ड माय टिफिन बॉक्स अली भाई कहे कि मैं झड़प थी मारो टिफिन बॉक्स बंद करी क्यों बंद करी कारण के अपने रीच देखाय एंड बेंट लो लो एले नीचो बेंट एले झुकी गयो અને હું નીચે ઝૂકી ગયો કેમ નીચે ઝૂકી ગયો કારણ કે નીચે ઝૂકી જાય તો પેલા પ્રાણીના પેલા રીંછના નજરમાં ના આવે એટલે પોતાની જાતને બચાવવા માટે આમણે આવું કર્યું અલીભાઈએ આઈ ક્વિકલી ક્લોઝડ માય ટિફિન બોક્સ મેં ઝડપથી મારું ટિફિન બોક્સ બંધ કર્યું એન્ડ બેન્ટ લો અને નીચે ઝૂકી ગયો સો ધેટ કે જેથી ધ સ્મેલ ઓફ ફૂડ એટલે ખોરાકની વાસ એન્ડ માય બોડી અને મારા શરીરની વાસ એની વાત છે વેર નોટ કેરીડ બાય ધ સ્ટ્રોંગ બ્રીઝ એ પવનની લહેરથી વડે જાય નહીં કારણ કે પવન વાતો હોય અને આપણે ખાવાનું ખાતા હોઈએ તો શું થાય તો પવનની લહેરથી પેલી સુવાસ છે એ લઈ જાય બધે સ્પ્રેડ થઈ જાય બધે ફેલાઈ જાય તો શું કહે છે એન્ડ માય બોડી વેર નોટ કેરીડ બાય ધ સ્ટ્રોંગ બ્રીઝ બ્રિજ બ્રિજ એટલે પવનની લહેર થી ટુ ધ મોન્સ્ટર અહીંયા મોન્સ્ટર એટલે રાક્ષસ પણ અહીંયા જે શબ્દ વપરાયો છે એ રીંછ માટે વપરાયો છે રીંછ એવું વિશાળ હશે કે એના માટે આવો શબ્દ વપરાયો છે મોન્સ્ટર તો અલીભાઈ અહીંયા એવું કહેવા માંગે છે કે મેં મારું ટિફિન ઝડપથી બંધ કરી દીધું એટલા માટે કે જેથી મારા ભોજનની વાસ અને મારા શરીરની જે સ્મેલ છે વાસ છે એ પેલા રાક્ષસ સુધી ના જાય કારણ કે પ્રાણીઓમાં વિશિષ્ટ શક્તિ હોય છે સૂંઘવાની શક્તિ દૂર કોઈ વ્યક્તિ ઊભો હોય તો પણ પ્રાણીને ખબર પડી જાય એના જે શરીરની સ્મેલ આવે એના ઉપરથી આઈ ટુક અપ માય બેમ્બૂ સ્ટાફ ટુક અપ ભૂતકાળ છે ટેક અપનું આઈ ટુક અપ માય બેમ્બૂ સ્ટાફ બેમ્બૂ એટલે વાંસ સ્ટાફ એટલે અહીંયા છે એનો અર્થ છે લાકડી મેં મારી વાંસની લાકડી લીધી વિથ હવે વાંસની લાકડી કેવી હતી સાદી નથી સામાન્ય નથી વિથ ઇટ્સ પોઇન્ટેડ આયરન એન્ડ પોઇન્ટેડ એટલે અણીદાર આયરન એન્ડ એટલે છેવટનો એન્ડ એટલે છેવટનો ભાગ છે આયરન એટલે લોખંડનો બનેલો આ લાકડી એવી હતી કે જેનો છેડાનો ભાગ એ અણીદાર લોખંડનો બનેલો હતો પોઇન્ટેડ એટલે અણીદાર આયરન એટલે લોખંડ અને એન્ડ એટલે છેડો ઇન માય રાઈટ હેન્ડ મારા જમણા હાથમાં એન્ડ એ બિગ ડબલ એજ્ડ નાઇફ ઇન માય લેફ્ટ લેફ્ટ એટલે ડાબો મેં અને માયા મારા ડાબા હાથમાં શું લીધું તો ડબલ એજ્ડ બે બાજુથી જેને ધાર હોય એ જ એટલે ધાર બે ધારી નાઇફ એટલે છરી અથવા ચપ્પુ એવું ચપ્પુ લીધું કે જેને બે બાજુ ધાર હોય ડબલ એજડ એટલે બે બાજુ ધાર હોય એવું ઇન માય લેફ્ટ મારા ડાબા હાથમાં આઈ ક્રાઉડ કેરફુલી ક્રાઉડ એટલે ભાંખોડિયા ભરવા જેમ નાનું બાળક આમ ભાંખોડિયા ભરે કઈ રીતે ભરે પોતાના હાથ અને પગ બંને વડે ચાલવાનો પ્રયત્ન કરે એ રીતે અલીભાઈ કહે છે કે આઈ ક્રાઉડ કેરફુલી હું કેરફુલી એટલે સાવધાનીપૂર્વક ચીવટતાથી હું સાવધાનીપૂર્વક ભાંખોડિયા ભરવા લાગ્યો ટુ ધ એજ ઓફ ધ માઉન્ટેન પર્વતની એજ એટલે કિનારીએ એજનો બીજો અર્થ છે કિનારી પર્વતની કિનારીએ એન્ડ લુક્ડ ડાઉન ઇન્ટુ ધ અને જોવા લાગ્યો અને મેં જોયું લુક્ડ ડાઉન એટલે જોયું ક્યાં જોયું ઇન્ટુ ધ ડીપ એટલે ઊંડી નેરો એટલે સાંકડી વેલી એટલે ખીણ અને ઊંડી સાંકડી ખીણમાં હું જોવા લાગ્યો સૂન તરત જ માય આઈઝ કોટ સાઈટ તરત જ મારી આંખોએ સાઈટ એટલે દ્રશ્ય જોયું ઓફ ટુ ટાઈની કયું દ્રશ્ય જોયું તો ઓફ ટુ ટાઈની ટાઈની એટલે નાના સ્નો લેપર્ડ કપ્સ મારી આંખો એક કયું દ્રશ્ય જોયું તો ટુ ટાઈની બે નાના સ્નો લેપર્ડ સ્નો એટલે બરફ
लेपर्ड એટલે ચિત્તા અને કપ્સ એટલે બચ્ચા બરફના રહેનારા અથવા બરફના બે ચિત્તાના બચ્ચા જોયા બરફના બે ચિત્તાના બચ્ચા બરફમાં પણ હિંસક પ્રાણીઓ રહેતા હોય છે જેમ કે વાઘ ચિત્તા વગેરે અને એમનો જે સ્કિનનો કલર છે એ પાછો અલગ હોય એ પ્રકારનો હોય એમનો રંગ ચામડીનો કે બરફ સાથે ભળી જાય એ પ્રકારનો હોય છે તો આ જે બચ્ચા હતા એ કેવા હતા બે ચિત્તાના બચ્ચા નાના એ એવા હતા કે જે બરફ સાથે ભળી જાય એ પ્રકારના આપણે કહીએ છીએ બરફમાં રહેનારા ઓન એ સ્મોલ ફ્લેટ પીસ ઓફ લેન્ડ નાના હવે સ્મોલ એટલે નાનો ફ્લેટ પીસ ઓફ લેન્ડ ફ્લેટ એટલે સમતલ પીસ ઓફ લેન્ડ એટલે સમતલ જમીન ઉપર ઓન ધ સ્લોપ ઓફ ધ ઓપોઝિટ માઉન્ટેન સ્લોપ એટલે ઢાળ ઓપોઝિટ એટલે અહીંયા સામેના માઉન્ટેન એટલે પર્વત સામેલા પર્વતની સામેલા પર્વતના ઢાળ ઉપર ઢાળની સમતલ જમીન ઉપર મેં બે બરફના નાના ચિત્તા જોયા વોચિંગ ધેમ વોચ એટલે જોવું વોચિંગ ધેમ તેઓને નિહાળવા વોઝ ફન એ ગમ્મત હતી આનંદદાયક હતું ગમ્મત પડે એવું હતું બટ પરંતુ આઈ વોઝ વરીડ હું ચિંતિત હતો મને ચિંતા હતી ટુ પણ મને ચિંતા પણ હતી ટુ એટલે પણ કેમ મને ચિંતા પણ હતી નાના પેલા ચિત્તાના બાળ જોઈને બીકોઝ કારણ કે ધ મધર લેપર્ડ એટલે કે માદા ચિત્તા અથવા તો એ બે બચ્ચાઓની માતા કુડ નોટ બી સીન એનીવેર એ ક્યાંય દેખાતી નહોતી ધ મધર ઇઝ વેરી ફરોસિયસ માતા બહુ હિંસક હોય છે ફરોસિયસ એટલે હિંસક વેન સી ઇઝ વિથ હર કપ્સ જ્યારે તે એના બચ્ચાઓ સાથે હોય કોઈ પણ પ્રાણી તમે જોજો કે એના બચ્ચાઓ સાથે હોય તો એ બહુ હિંસક હોય તમે જો બચ્ચાને સહેજ પણ ઈજા પહોંચાડવા જાઓ તો એ તરત જ એની માતા હુમલો કરી દે એટલે માતા છે એ બચ્ચા સાથે હોય ત્યારે બહુ જ હિંસક હોય છે ફરોસિયસ એટલે હિંસક વાયોલેન્ટ સૂન તરત જ આઈ સો એ વેરી સ્ટ્રેન્જ થિંગ હેપન્ડ તરત જ મેં વિચિત્ર ઘટના બનતી જોઈ સ્ટ્રેન્જ એટલે વિચિત્ર હેપન એટલે બનવું સો એટલે જોયું ઓલ ઓફ એ સડન એકાએક ઓલ ઓફ એ સડન એટલે એકાએક જ એ હ્યુજ હ્યુજ એટલે વિશાળ બ્લેક કાળું બિયર રીંચ કેમ આવ્યું ગ્રાઉલિંગ ફ્રોમ ગ્રાઉલિંગ એટલે ઘૂઘવાટા કરતું ગર્જના કરતું ફ્રોમ ધ ટ્રીઝ વૃક્ષોમાંથી એન્ડ રશડ રશડ એટલે ધસ્યું ટુવર્ડ્સ એટલે ની તરફ ધ કપ્સ બચ્ચાઓ તરફ એકાએક વિશાળ કાળું રીંચ આવ્યું અને બચ્ચાઓ તરફ ધસ્યું બચ્ચા બે નાના હતા માતા આસપાસ ક્યાંય દેખાતી નથી નાઉ હવે આઈ વોઝ વરીડ મને ચિંતા થવા લાગી મોર એબાઉટ ધ કપ્સ ધેન મી માર ધેન મી એટલે મારા કરતા હવે મને વધારે જે બચ્ચાઓની ચિંતા થવા લાગી કે આ બચ્ચાઓનું શું થશે ચિંતાના નાના બે બચ્ચાઓ જે બહુ જ નાના હતા માતા ક્યાંય આસપાસ નથી દેખાતી અને રીંચ છે એ એમના તરફ ધસે છે એટલે અલીભાઈને ચિંતા થાય છે કે હવે શું થશે રીંચ આ નાના બચ્ચાઓને મારી નાખશે ઈજા પહોંચાડશે શું થશે પોતાના કરતા પેલા બચ્ચાઓની ચિંતા વધારે થવા લાગી કારણ કે અલીભાઈ કેવા છે આપણે શરૂઆતમાં જોયું કે પ્રકૃતિ પ્રેમી છે તો આટલે સુધી આપણે આજે રાખીએ હું આશા રાખું કે તમને સમજાયું છે આભાર